हेलो गाइज, वेलकम बैक टू अनदर वीडियो इन कॉमर्स मेरी दुनिया। तो स्वागत है तमाम दरेक नु मारी YouTube चैनल कॉमर्स मेरी दुनिया ने अंदर। फ्रेंड्स, जेम के तमने ख्याल छे, एकम कसोटी आपडी स्टार्ट થઈ ગઈ છે। આજના રોજ પેપર આવી ગયા છે। ડિસ્ક્રિપ્શન બોક્સ ની અંદર ઘણા બધા પેપરો આપી દીધા છે। જે 9 થી 12 ના સ્ટુડન્ટ છે એમના માટે એ પેપરો ત્યાંથી ડાઉનલોડ કરી શકે છે। એકમ કસોટી ની અંદર સ્ટેન્ડર્ડ 12 માં એકાઉન્ટ નું પેપર પૂછાયેલું છે। તો એકાઉન્ટ નું આખું પેપર સોલ્યુશન હું તમારા માટે લઈને આવ્યો છું। તો જલ્દીથી લાઈક કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, તમે પોતાના ફ્રેન્ડ્સ જોડે પણ આ માહિતીને લિંક કરી દો। તો સ્ટાર્ટ કરીએ છીએ। સૌથી પહેલા તમને જે વિભાગ એ ની અંદર આપેલું છે સ્ટેન્ડર્ડ 12 એકાઉન્ટ એકમ કસોટી બીજી, એની અંદર विभाग ए नी अंदर जे पहलो एमसीक्यू तमने पूछेलो छे के भागीदारी करारनामामां मूड़ी पर व्याज नी जो जोगवाई ना होय तो काई व्याज मळे नहीं, एटले के जोगवाई ना होय त्यारे कोई पण व्याज मळतुं नथी। मैं ज्यारे थियरी चलाई हती त्यारे एनी अंदर स्पष्ट रीते समझाव्युं हतुं। बीजो क्वेश्चन छे, भागीदारी पेढ़ीनुं पुनर्गठन थाय त्यारे क्यूं खातुं? तो पुनः मूल्यांकन खातुं बनाववामां आवे छे, जे तमने दरेकने ख्याल छे बराबर। अने जो आ चेप्टर ने तमे हजी सुधी ना जोया तो नीचे डिस्क्रिप्शन बॉक्स नी अंदर आखी प्लेलिस्ट आपेली छे, त्यां जईने तमे आखा चेप्टर की तैयारी एनिमेशन मेथड थी करी सको छो बराबर। विभाग बी नी अंदर पागड़ी केवा प्रकार की मिलकत है? तो मित्रों पागड़ी जे छे ए तमारे अदृश्य मिलकत है, तो धंधा की प्रतिष्ठा मूल्य धरावती अदृश्य मिलकत है। एना पछीनो क्वेश्चन तमने पूछेलो छे, भागीदारी पेढ़ी नुं पुनर्गठन एटले शुं? तो भागीदारी पेढ़ी नुं पुनर्गठन एटले के कोई पण कारणसर भागीदारी ना नफानी वेचणी में थता फेरफार ने भागीदारी पुनर्गठन कहेवाय। जेना कारणे भागीदारी ना नफा ना वेचणी ना प्रमाण में शुं थाय छे? फेरफार। एटले जूनुं प्रमाण कयुं होय अने नवुं प्रमाण कंईक अलग थई जाय छे बराबर। एटले अहींया चौथा नंबर नो क्वेश्चन पण तमारो कम्प्लीट थाय छे। पांचवा नंबर ना क्वेश्चन थी हवे दाखलो छे, तो दाखला जोवा माटे थोड़ोक वीडियो धीमे धीमे तमे जोजो बराबर, अने तमे ज्यां ज्यां टॉपिक क्लियर थाय त्यांथी क्लियर करवानी कोशिश करजो। विभाग सी नी अंदर जे पांचवा नंबर नो तमने दाखलो पूछवामां आव्यो छे, ए एक्चुअली चोपड़ी नो 11मा नंबर नो दाखलो छे, अने मे मोस्ट टाइम पी मारा प्राइवेट क्लास नी अंदर करायेलुं छे बराबर। तो एनी अंदर तमे जोई शको छो के भागीदारो तमने आपेला छे एबीसी सरखा हिस्सामां ते लोको वेचे छे। तो भागीदारो एबीसी छे, एमनी कुल मूड़ी तमने 4,50,000 आपेली छे। तमे एनिमेशन ऊपर ध्यान आपता रहेजो, कानमां हेन्सफ्री लगाईने जोजो बराबर। तेमनी मूड़ीनुं प्रमाण 1:3:2 छे, जे आपणने पाछळ जरूर पड़शे। पेढ़ी मूड़ी पर वार्षिक 9% दरे व्याज चूकवे छे, ओके वांधो नहीं। भागीदार सी ने मूड़ी सहित 73,500 रुपया मळे छे, तो भागीदार ए अने बी ने मूड़ीना व्याज सहित केटला रुपया मळशे तो आपणे ए शोधवानुं छे। तो चलो सौथी पहेला आपणे शुं करीए, नफा नुकसाननुं प्रमाण आमां कंई आपेलुं नथी, एटले 1:1:1 नफा नुकसाननुं प्रमाण हशे तमारुं, ओके। અને મૂડીનું પ્રમાણ તમને આપેલું છે 1:3:2, ઓકે। ચલો અહીંયા સુધી ક્લિયર? તો હું પહેલાં સૌથી પહેલાં મૂડી શોધી લઉં। સૌ પ્રથમ બધા ભાગીદારોની મૂડી એટલે 4,50 ને 3-3 ભાગીદારો વચ્ચે વેચી લઈએ। તો જો એ બી સી 3-3 વેચી લીધા એટલે પહેલાં એની મૂડી આવશે તમારે 75,000, બીની મૂડી આવશે 2,25,000 અને સીની મૂડી આવશે 1,50,000 બરાબર। હવે આના ઉપર તમારે શું કરવાનું છે, એમને 9% વ્યાજ આપવાનું છે બરાબર। તો જો ફોર્મેટની અંદર તમને ફક્ત સી ને મળે છે, સી ને કેટલા રૂપિયા મળે છે? 73,500 મળે છે। તો હું ભાગીદાર એબીસી 3-3 લખી દીધો, મૂડી પર વ્યાજ જો 67,50, 20,250 અને 13,500 કઈ રીતે આવશે હું તમને અહીંયા બતાવી દઉં છું, જો ધ્યાન આપજો, તમે લખી લેજો ફટાફટ। આના તમે 75,000ના 9% કરશો એટલે 67,500 આવશે, 2,25,000ના તમે 9% કરશો એટલે 20,250 આવશે અને 1,50,000ના 9% કરશો એટલે 13,500 આવશે બરાબર, ઓકે। સી ને કુલ જોવા જઈએ તો 73,500 મળતા હતા, સી ને કેટલા મળતા હતા? 73,500। તો બાકીની જે રકમ વધી એટલે કે 60,000 રૂપિયા, એટલે કેટલા, જો આ સર્કલ કર્યું મેં, 60,000 રૂપિયા એનો નફો કહેવાય બરાબર। જો સી ને 60,000 રૂપિયા નફો મળે તો એ અને બી ને પણ કેટલો નફો મળશે? 60,000 જ, કેમ? ત્રણેય ભાગીદારનું નફા નુકસાનનું પ્રમાણ સરખું છે, તો હું 60,000 60,000 60,000 લખી દઈશ બંનેમાં બરાબર। હવે ટોટલ કરીશ તો 66,750 અને 80,250, એટલે એ અને બી ને તમારે આન્સર લખી દેવાનો, એ અને બી ને અનુક્રમે 66,750 અને 80,250 રૂપિયા મળશે, જે તમે મારી પાછળ જોઈ શકો છો, ઓકે। ચલો એના પછીનો સૌથી સહેલો દાખલો છે એટલે વાંધો નહીં આવે તમને। એના પછી છે દાખલા નંબર 6, જેની અંદર ભાગીદારો ભાવેશ, વિપુલ અને હિરલ આપેલા છે, એમનું જૂનું નફા નુકસાનનું પ્રમાણ 2:2:1 છે અને નવું પ્રમાણ 3:2:1 થાય છે, અને તમને ત્યાગનું પ્રમાણ શોધવાનું કીધેલું છે બરાબર। તો પહેલાં તો આનું કુલ કરી લઈશ 5 અને 6। હવે ત્યાગનું સૂત્ર તમને ખ્યાલ છે, OLX છે, OLX જેમને નહીં ખ્યાલ એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને આ ચેપ્ટરની લિંક પ્લેલિસ્ટ આખી જોઈ લો એટલે ખ્યાલ આવી જશે। તો જૂનું પ્રમાણ માઇનસ નવું પ્રમાણ કરીશ, તો જૂનું પ્રમાણ ભાવેશનું જોવા જઈએ તો 2/5 - 3/5 નવું પ્રમાણ, તો એનો આન્સર તમારો થઈ જશે જોવા જઈએ તો -3/30 ભાવેશ। પછી આપણે વિપુલનું જોઈએ તો વિપુલની અંદર તમે જોઈ શકો છો કે 2/
પાંચ અને બે અપોન છ, તો બે અપોન પાંચ અને બે અપોન છ પછી એનો લસા કરીને તમને લખીશ તો તમારે આન્સર આવી જશે 2/30, એટલે કે આને ત્યાગ થયો છે. અને છેલ્લે હિરલમાં પણ એવી રીતે તમે શોધી શકો છો, બરાબર. તો હિરલને 1/30 ત્યાગ આવી જશે. તો જોવા જઈએ તો ભાવેશને લાભ થયો છે અને વિપુલ અને હિરલને ત્યાગ થયો છે, એવું તમે લખી શકો છો, બરાબર. એના પછી દાખલા નંબર 7 વિભાગ ડી ની અંદર તમને આપેલું છે. વિભાગ ડી માં દાખલા નંબર 7 બહુ મસ્ત છે. એની અંદર સૌથી પહેલા તમારે જોઈ લેવાનું છે મૂળીકૃતની પદ્ધતિ છે. તો મૂળીકૃતની પદ્ધતિ માટે સૌથી પહેલા રોકાયેલી મૂડી શોધવી પડશે. રોકાયેલી મૂડીનું સૂત્ર કુલ મિલકત માઇનસ ચાલુ દેવા. તો કુલ મિલકત તમને આપેલી છે 6 લાખ અને ચાલુ દેવા જો તમે જોઈ શકો છો 1/70 છે. તો 6 માંથી 1/70 જશે એટલે તમારે આવશે 4,30,000, બરાબર. પછી આપણે અપેક્ષિત વળતરનો દર જે ધંધા માટે તમને આપેલો છે, સામાન્ય અપેક્ષિત વળતરનો દર એ હું લખી દઈશ અહીંયા 10%, બરાબર, ઓકે. એના પછી મૂડીકૃતની પદ્ધતિ છે. તો ત્રીજા નંબરનો સ્ટેપ છે તમારે સરેરાશ નફો. સરેરાશ નફો પણ અહીંયા ભારિત સરેરાશ નફાની રીત કીધેલી છે. તો ભારિત સરેરાશ નફો હું અહીંયા શોધીશ. તો તમને ખ્યાલ છે આખો સ્ટ્રક્ચર મેં સમજાયેલું છે અને ચોપડીનો જ બેઠો દાખલો છે, બરાબર, ઓકે. તો હવે આનો સરેરાશ નફો શોધી લઈશ તો 72,667 આવશે, બરાબર. હવે એના આધારે મૂળીકૃત નફો શોધીશ. તો સરેરાશ નફો ભાગ્યા અપેક્ષિત વળતરનો દર ગુણ્યા 100. તો 72,667 ભાગ્યા 10 × 100 કરીશ તો 7,26,670 રૂપિયા મૂડીકૃત નફો આવશે. હવે પાગડી શોધવી છે. તો પાગડી બરાબર શું થાય? મૂડીકૃત નફો માઇનસ રોકાયેલી મૂડી. તો મૂડીકૃત નફો 7,26,670 માઇનસ 4,30,000, એટલે મારો આન્સર 2,96,670 પાગડી થઈ જશે, બરાબર. તો આ રીતે તમારે ડી સેક્શનનો પણ દાખલો કમ્પ્લીટ થઈ જશે. હવે એના પછી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ, તમને દરેકને ખ્યાલ છે વાર્ષિક હિસાબ, બરાબર. જો તમે ઓનલાઈન ક્લાસની અંદર જોડાયેલા છો તો વાર્ષિક હિસાબનો દાખલો તમને સહેલાથી આવડશે. તો હું અહીંયા તમને એનો સોલ્યુશન પ્રોવાઈડ કરું છું. દાખલા નંબર 14 તમને આપેલું છે, એમાં જે ચોપડીમાં તમે જઈને જોઈ શકો છો તમારા સેક્શનની અંદર, બરાબર. આખો સોલ્યુશન હું તમારા માટે અહીંયા લખી દઉં છું, બરાબર. તમારે ખાલી એની એન્ટ્રીઓ તમારે ચેક કરીને લખી લેવાની છે, બરાબર, ઓકે. આ વિડીયો આખો જોઈ લેશો એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ કઈ એન્ટ્રી ક્યાં છે. અને સ્ક્રીનશોટ પાડી રાખી લેજો, જેથી કરીને તમને જ્યારે પણ જાતે દાખલા ગણવાની પ્રેક્ટિસ કરશો ત્યારે તમને આ આવડી જશે, બરાબર. આ રીતે તમારું આખું પેપર સોલ્યુશન અહીંયા કમ્પ્લીટ થઈ જશે. કારણ કે હું જો એક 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 સ્ટેપ સમજાવવા બેસીશ તો બહુ લાંબો વિડીયો બની જશે, બરાબર, ઓકે. તો આ રીતે તમારે છેલ્લે વાર્ષિક હિસાબનો ટોટલ 3,78,300 જે ચોપડીનો બેઠો દાખલો છે 14મા નંબરનો તમે જોઈ શકો છો, બરાબર, ઓકે, ધરમ અને કરમવાળો. તો બસ ફ્રેન્ડ્સ, તમને આ વિડીયો સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરો, પોતાના ફ્રેન્ડ્સ સાથે પણ શેર કરો, જેથી કરીને તમે વધુમાં વધુ સ્ટુડન્ટોની હેલ્પ કરી શકો અને એમને પણ એકમ કસોટીમાં મદદ કરો. પણ હા ફ્રેન્ડ્સ, ધ્યાન રાખજો, આ પેપર સોલ્યુશન થયા પછી તમે પોતાના પેરેન્ટ્સની સામે જાતે બેસીને એક્ઝામ આપજો, કોપી પેસ્ટ કરીને ના લખી નાખતા, બરાબર, ઓકે. આઈ હોપ, અને જો તમને ઓનલાઈન ક્લાસમાં જોઈન થવાની ઈચ્છા હોય તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરીને વધુ માહિતી મેળવી શકો છો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ગુડ બાય, ટેક કેર, બાય બાય.